ओके बच्चों लोगों, आज आपणे 11 साइंस वाला बाळको माटे फिजिक्स मां जे चैप्टर 7 चेनो लेक्चर नंबर 14 लेने आया छे। दोस्तों लेक्चर नंबर 10 थी लेक्चर नंबर 13 बहुत सरस मजानो चार गतिना कॉन्सेप्ट छे, दाखलाओ छे अने थियरी पण छे, जोई लेजो। आ दोस्तों प्लीज एनसीईआरटी टेक्स्टबुक नो लेक्चर छे, डोंट कम्पेर इट विथ दी जेईई नीट लेक्चर प्लीज। है ने चलो अमे थियरी वाला साइड चलो स्टार्ट करिए छे। दोस्तों चाक गति मां तो खूणामां थता फेरफारना समय दरने चाले अच्छा खूणो ना लखो होय बीजो आनी माटे शब्द वापरो होय तो कोणीय अथवा तो कोणीय स्थानांतर। समजण पड़ी के नही? ओके। अने आपणे पण मजा आवे एवो शब्द कयो छे भाई? खूणामां थतो फेरफार। तो खटाक दी नही याद रहे छे। ओके तो हुं थियरी लखावा जई रह्यो छुं। कोणीय स्थान, कोणीय स्थान, कोणीय स्थान नांतर अने कोणीय वेग नी व्याख्या समझावो। पूरी थॉट समझावानी छे। लेट्स स्टार्ट। एक भी शब्द नवो नहीं आवे मारो प्रॉमिस छे। આપણે x લેતા હતા, આ y અને આ શું છે? z। ઓકે, એક દ્રઢ પદાર્થ શું કરે છે? એક દ્રઢ પદાર્થ z અક્ષને લખીને ગતિ કરે છે, ચાલ ગતિ। એમાં કોઈ કણ p ધારી લઉં છું, કણ p ધારી લઉં છું જે ક્યાં છે? સર ભ્રમણાક્ષથી અથવા તો કેન્દ્રથી r જેટલી ત્રિજ્યા પર છે અથવા r જેટલા અંતરે છે। ક્લિયર છે? હવે જોજો ધીમે ધીમે જેમ જેમ સમય જશે ને, જેમ જેમ સમય જશે ને તો આ p ક્યાં આવશે? ચાલતો ચાલતો અહીંયા આવશે। અત્યારે t બરાબર 0 સમય p અહીંયા ધાર્યો છે આપણે। ધીમે ધીમે સમય જશે m m p ક્યાં આવશે? અહીંયા આવશે। તો જુઓ આ શું થઈ ગયું? ખૂણો થઈ ગયો છે કે નહીં એવું કહી શકું? દોસ્તો જુઓ જરા, પહેલા તમારો કણ અહીંયા હતો, કણનો અત્યારે ખૂણો કેટલો છે? સ્ટાર્ટિંગમાં ખૂણો જે લીધો હોય તમે થીટા વન, સ્થાન નતા લેતા એક્સ વન, પછી થોડાક સમય પછી સ્થાન x2, એ રીતે સ્ટાર્ટિંગમાં ખૂણો શું છે? થીટા પર, અને સોરી, અને સ્ટાર્ટિંગમાં પદાર્થનું સ્થાન લેવું હોય તો s1। બે કામ જોડે થવાના છે, રેખીય આમ અને કોણીય આમ, રેખીય આમ અને કોણીય આમ। ઓકે, તો દોસ્તો સ્ટાર્ટિંગમાં ખૂણો એનો છે θ1, હું શું લઈ લઉં છું? z। હવે ધીમે ધીમે સમજાય? ઝૂમ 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 કઈ ખૂણો બને છે? ધારો કે આ ખૂણો બન્યો 30 નો ખૂણો, તો હવે થીટાની નવી વેલ્યુ શું આવી? અંતમાં ખૂણો કેટલો આવ્યો? θ2 કેટલો બન્યો? 30। કન્ફર્મ છે દોસ્તો? તો 0 થી 30 થયો તો ખૂણામાં થતો ફેરફાર કેટલો? આ કે ના બોલ, ખૂણામાં થતો ફેરફાર કેટલો? θ2 માઇનસ θ2। તો દોસ્તો આ શું થયું ખરેખર? ડેલ્ટા। આ કે ના કન્ફર્મ છે? ચલો પહેલા જ પદાર્થ 30 ના ખૂણે છે, હું કહી દઉં પદાર્થ પહેલા જ સ્ટાર્ટિંગમાં આ વસ્તુ દર્શાવી રહ્યો છે, આ રેફરન્સ લાઈન છે, સ્ટાર્ટિંગમાં પદાર્થ અહીંયા છે, અહીંયા p છે, ચલો t બરાબર 0 છે સ્ટાર્ટિંગમાં, અને હવે ધીમે ધીમે અહીંયા આવે છે 60 પર આવે છે, ચલો 75 પર આવે છે,
तो पदार्थ ना कोणीय स्थान में कितनो फेरफार थयो? ऑलरेडी ये 30 ऊपर हतो अने हवे 75 पर आई गयो। वेरी नाइस। तो आज पी डेस छे आ कितनो खूणो बनायो खबर पड़ी? तो खूणा में फेरफार कितनो थयो? 20 थयो। खूणा में फेरफार खबर पड़ी रही छे ने? तो हूँ थियरी लखावा जई रह्यो छुं, ध्यानथी सांभळजो। आ स्थान आपी दो पी डेस, क्लियर छे? बस थियरी बती गई। आज मारे वखाण करवा तारी चोपड़ी की 29मी के 28मी थियरी बती गई। चोपड़ी खोलवानी नहीं। थैंक यू। बोल, कई खबर ना पड़ी मन के? चल हूँ थियरी बोली रह्यो छुं, आपणे लखीशुं आकृति में। आ तो आपणुं फिक्स राखवानुं पेटर्न आखो 11 साइंस में चाक गति में। आकृति में जेड अक्ष ने अनुलक्षीने चाक गति करतो दृढ़ पदार्थ दर्शावेलो छे। दृढ़ पदार्थ नो कोई कण पी केंद्र सी अने आर त्रिज्या वाला वर्तुळाकार मार्ग पर गति करे छे। टी बराबर, अच्छा एवं भी कही सके, सारा वखाण करवा हो तो जे पी छे कण पी ए भ्रमणाक्ष ने, कण पी ए भ्रमणाक्ष ने केवु छे? लंब समतल में फरे छे। भ्रमणाक्ष आम छे अने ए आम आम फरे छे। तो पी केवी रीते फरे छे? भ्रमणाक्ष ने लंब फरे छे। बीजो दोस्तों वखाण करवा होय तो जे पी नु केंद्र छे ने ए पण भ्रमणाक्ष पर ज छे। केटला मुद्दा बोले आपणे, चलो लखो। एग्जाम में हमेशा आ रीते मुद्दा बनाई लखवाना, जाते चोपड़ीओना वहेमां रहेवुं नहीं। देखाय छे बाळकोने? स्टार्ट। आकृतिमां जेड अक्ष ने अनुलक्षी ने, ओके सॉरी वीडियो पोस्ट થઈ ગયો હતો, ધ્યાન દે સાંભળો ફરીથી એકવાર। આકૃતિ માં જેડ અક્ષ ને અનુલક્ષી ને ચાક ગતિ કરતો દ્રઢ પદાર્થ શું કર્યું છે? દર્શાવે છે। ઠીક છે, ઓકે દોસ્તો, ડન। પછી શું છે, આપણે શું લખીશું દોસ્તો? દ્રઢ પદાર્થ નો કોઈ કોણ P શું છે? કેન્દ્ર C અને ત્રિજ્યા R વાળા વર્તુળાકાર માર્ગ પર ગતિ કરે છે। ઠીક છે, એના વખાણ P ના જ વખાણ, જે કોણ P ભ્રમણાક્ષની લંબ સમતલમાં છે। કણ P નું કેન્દ્ર ભ્રમણાક્ષ પર છે। કણ P નું કેન્દ્ર ભ્રમણાક્ષ પર છે, ઓકે ભ્રમણાક્ષ। ઠીક છે, હવે લખી શકીએ દોસ્તો t बराबर 0 समय कण p નું સ્થાન અથવા તો કણ નું સ્થાન બરાબર p, કણ નું સ્થાન બરાબર p। અહીંયા નામ નહીં આપતો, કણ નામ નહીં આપતો, કેમ કે કણ ને પછી સ્થાન ને આગળ મે શું કીધું છે? p ડેશ કીધું છે, ઓકે। t બરાબર 0 સમય કણ નું સ્થાન p, तो थोड़ा समय पछी, थोड़ा समय पछी એટલે t समय पछी कण नु स्थान शू થઈ જશે? p ડેશ। ઠીક છે, તો દોસ્તો સાચું બોલજો, t જેટલા સમયમાં, 0 થી t જેટલા સમયમાં કણ નું કોણીય સ્થાન કેટલું થયું અથવા કોણીય સ્થાનાંતર કેટલું થયું? ડેલ્ટા થીટા, કોણીય સ્થાનાંતર કેટલું થયું? તો ડેલ્ટા t સમયમાં, ડેલ્ટા t એટલે શું? t2 - t1 ડેલ્ટા t, ડેલ્ટા t એટલે t - 0 એટલે t સમયમાં, ડેલ્ટા t સમયમાં કણનું કોણીય સ્થાનાંતર દેખાય છે બાળકો? આવું લખાય દોસ્તો? हाँ सर, पी डैश सी पी थई गयु डेल्टा थीटा के नहीं पड़ेगा? कोई तुमने वो फोन आप्यो हो यार,
ए बी सी आ 45 આપે તમે શું લખો ए सी बी बराबर 45 10મા ચેપ્ટર 9 લખતા હતા ને ત્રિકોણમિતિ નો ઉપયોગ તો પર તે રીતે હું લખી શકું p સી ટી બરાબર ડેલ થીટા ક્લિયર છે ઓકે તો દોસ્તો જો ડેલ્ટા થીટા મને કોણીય સ્થાનાંતર મળી જાય તો સાચું કહે છે કે કણની કોણીય ઝડપ તો કણનો કોણીય વેગ કણનો કોણીય વેગ બોલો ચલો અહીંયા લખો તો કોણીય વેગ કેટલો ओमेगा बराबर चलो सरेराश कोणीय वेग चलो फाइनली सरेराश कोणीय वेग कितनो बाय डेल्टा डन छे जो दोस्तों समय गाळो नानो होय खूब ओछा समय माटे नी आपणे वात करता होईए तो तत्कालीन थई गयो एक समय गाळो होय तो सरेराश अने जो खाली भाई टी बराबर एक्झेक्ट 2 सेकंड एज 3 सेकंड पर ज एक एक्झेक्ट पर्टिक्युलर आपणे सेकंड समय लई लईए तो दोस्तों त्यारे ओमेगा सरेराश रहे छे शू बोलिए तत्कालीन तो जो आउ लखी जकी ना जो डेल्टा टी टेंड्स टू 0 होय तो शू करता था लिमिट डेल्टा टी टेंड्स टू 0 डेल्टा थीटा बाय डेल्टा टी हां शू लखियो ओमेगा बराबर थोड़ो कैमरा नीचे कर दो एक जरा तो बालकों देखाई जाए क्लियर छे ओके चलो डन छे के नहीं दोस्तों पक्कू हां ओके तो आज है दोस्तों ओमेगा नी थॉट ओमेगा नी थ्योरी जागृति में ओमेगा नी कोणीय वेग नी थ्योरी लखो पता है कोणीय स्थान शू छे कोणीय स्थानांतर शू छे व्याख्या तो लखवी पड़े तो जो दोस्तों ये व्याख्या बहुत मस्त मजा ले लेते हैं एक बार स्क्रीनशॉट ले लो क्या चलो ना ओके दोस्तों હવે મારે ત્રણ વસ્તુનો મતલબ સમજાવવો છે કોણીય સ્થાનાંતર અને કોણીય વેગ તો ધ્યાનથી સાંભળો પેલું જ કુંડાળું લીધું છે મેં થોડું મોટું તમને ખબર પડે અત્યારે કોણ અહીંયા છે બરાબર એનો મતલબ કે આ જે આનું કેન્દ્ર કહેવાય કેન્દ્રથી કેટલા ખૂણે છે जो रेखीय स्थान पूछो तो पी कोणीय स्थान केटलू छे वेरी नाइस है ने तो लखी शकू दोस्तों चाक गति करता पदार्थ चाक गति करता दृढ़ पदार्थ नो दृढ़ पदार्थ नो अथवा दृढ़ पदार्थ ना कोई कण जे ते क्षणे स्थान ने कण ना जे ते क्षणे स्थान ने तेनु शू कहेवाय कोणीय स्थान समझो बात ने कोणीय स्थान कहे छे कोणीय स्थान ने थीटा वडे दर्शावामां आवे छे हुं तने एम ज कीधुं ऑलरेडी स्टार्टिंग मां छे ने पदार्थ अहींया हतो सर 35 ना खूणे ऑलरेडी स्टार्टिंग मां तो दोस्तों कण नुं कोणीय स्थान केटलुं छे 35 थीटा बराबर 35 डिग्री तो कण स्टार्टिंग मां ज्यां पड्यो होय तेनुं कोणीय स्थान बराबर छे तो जे ते समय पदार्थ जे जग्या पर खूणो बनाईने बैठो होय ए समय नु एने शू कहेवाय एनु कोणीय स्थान कहे छे हुं तने एम कहूं ध्यान थी सांभळजे t बराबर 0 t बराबर 5 सेकंड हवे हुं कहूं दोस्तों t बराबर 5 सेकंड ए कण नु कोणीय स्थान केटलुं केटलुं 5 पण t बराबर 0 समय कण नु कोणीय स्थान 0 80 टी बराबर 7 सेकंड पर कण नु कोणीय स्थान तो जे टाइम ए ते जहां पड्यो होय एनु कोणीय स्थान ठीक छे ओके चलो हवे दोस्तों टी बराबर 0 समय अहींया छे टी बराबर टी समय अहींया छे ठीक छे तो
तो जुओ दोस्तों कोणीय स्थान पहला जीरो हतुं अने उधारी लो के 45 तो हवे शुं आवे कोणीय स्थान तो दोस्तों कोणीय स्थानांतर केटलुं थयुं जीरो थी 45 तो लखी शकीए दोस्तों चाक गति करता दृढ़ पदार्थना कोई कण ना कोणीय स्थान मा थता फेरफार शु कहवाय कोणीय स्थानांतर कहे समझ पड़ी के नहीं तो पर्टिक्युलर एक एक खूणो बताऊ तो स्थान खूणा मा फेरफार बताऊ तो स्थान कोणीय स्थानांतर कन्फर्म छे के नहीं હવે તો આના ઉપરથી કોણીય વેગની વ્યાખ્યા કોણ બોલે બોલી લીધા 10 વાર તો બોલી લીધે કોણીય સ્થાનાંતર આ શું આવે કોણીય સ્થાનાંતર ડેલ્ટા થીટા અને છેદમાં સમય કોણીય સ્થાનાંતર ડેલ્ટા થીટા છેદમાં સમય ડેલ્ટા થી તો શું આવા નહીં થઈ આપણે ધારો કે જે ડેલ્ટા થીટા લખીએ શું છે કોણીય સ્થાનમાં થતો ફેરફાર તો આ જે થીટામાં ફેરફાર થાય છે એ કઈ કઈ જગ્યાએ થાય છે એ શોધવું છે થીટામાં ફેરફાર કઈ જગ્યાએ થાય છે હા સ્થાનમાં ફેરફાર તો આ અહીંયા થાય જો સર સ્થાનમાં ફેરફાર ક્યાં થઈ રહ્યો છે આ કહેવાય અંતર સ્થાનમાં ફેરફાર આ કહેવાય દોસ્તો સ્થાનાંતર તો આને જ કહેતા ને તમે હા આ સ્થાનમાં ફેરફાર આ છે આ તો શું છે અંતર છે લાંબા ચાપ હોય તો સ્થાનાંતર ને અંતર સેમ લેશો ના લેવાય સર અંતર તો આ ચાપ છે અને સ્થાનાંતર સીધી રેખા છે નાના ચાપ હોય તો અંતર સ્થાનાંતર ચાલે કોઈ વાંધો નથી ઓકે ઠીક છે તો દોસ્તો હું એમ કહેતો હતો કે સ્થાનમાં ફેરફાર આ રહ્યો અહીંયા થાય છે આ જો ડાયરેક્શન બી મળી ગઈ મને કોંગ્રેચ્યુલેશન ડાયરેક્શન અંતર કે બદલાય છે તો આની બી દિશા છે મારી જો આ રહી થીટા ક્યાં બદલાય છે તો તમે મને એવું કહો કે સર જો અહીંયા થીટા બદલાય છે તો દોસ્તો થીટા બદલાય તો થીટાની દિશા પણ તમે કઈ રીતે શોધી શકો જમણા હાથના સ્ક્રૂના નિયમ પરથી શોધી શકાય જેની દિશા ક્યાં હોય ભ્રમણાક્ષની સમાંતર જોઈ શકો તમે આનું ભ્રમણાક્ષ ક્યાં હશે આમાં આમાં ફરે છે તો આનું ભ્રમણાક્ષ ક્યાં હશે આમ તો ભ્રમણાક્ષની સમાંતર અથવા બીજો શબ્દ વાપરવો હોય તો સમતલના એ બી ચાલે ને જે સમતલમાં ગતિ થઈ રહી છે ગતિ સમતલની લંબ દિશામાં જે સમતલમાં ગતિ થઈ રહી છે એની લંબ દિશામાં થીટાની દિશા જો થીટા આમ બદલાતો હોય એટલે થીટા એટલે કે પદાર્થનું કોણીય સ્થાન ખૂણો જો આ દિશામાં બદલાતો હોય તો પછી ખૂણામાં થતો ફેરફાર એટલે ઓમેગા બી કઈ દિશામાં હોય તો ઓમેગાની બી દિશા તમે ક્યાં હોય સમતલની લંબ દિશામાં અથવા તો ભ્રમણાક્ષની સમાંતર બોલ હા કીધા વાતો ક્લિયર થઈ ગઈ નહીં પડી પાક્કું છે ને કોઈ કન્ફ્યુઝન હોય તો મને જાણો તો દોસ્તો ત્રણ થઈ કોણીય સ્થાન કોણીય સ્થાનાંતર અને કોણીય વેગ દોસ્તો કોણીય વેગ હજી કહું છું દોસ્તો તમારી લાઈફ બની જશે કોણીય વેગ ફીલ પકડ દેજો તો લાઈફ સેટ થશે ખૂણામાં ફેરફાર ઝડપી થાય ઝૂમ તો ઝડપ કોણીય ઝડપ વધારે ખૂણામાં ફેરફાર ધીમે થાય એનો મતલબ એવો કહી શકે તો ખૂણો ખૂણો જવા દો યાર ધીમું ધીમું ફરે તો કોણીય ઝડપ ઓછી કેમ કે જો ખૂણામાં ધીમે ધીમે ફેરફાર થાય અને ફટાફટ ફરે તો કોણીય ઝડપ વધે ક્લિયર થઈ રહ્યું છે ઓકે ઠીક છે સ્ક્રીનશોટ લઈ લઈએ એક વાર ઓકે બચ્ચા ચાલો હવે આપણે એક સરસ મજાની થિયરી જોઈએ પણ એની પહેલા
આપણું ફંડા ફોકસ, ફંડા ફોકસ બહુ લેવલ થી સેટ થવાનું છે દોસ્તો. તમને યાદ હોય તો, તમને યાદ હોય આપણે આવી ચર્ચા થઈ હતી કે કોઈ પદાર્થ બે આટા ફરે અને કોઈ દ્રઢ પદાર્થ દસ આટા ફરે, આટાઓ ફરવાને શું કહેવાય? એની કોણીય ઝડપ કહેવાય. બે આટા ફર્યું તો કોણીય ઝડપ, ખૂણો બનાવવાની ઝડપ ઓછી. કોઈ એક સેકન્ડમાં છે દસ આટા ફરી જાય અને કોઈ એક સેકન્ડમાં બે જ આટા ફરે તો ખૂણો શેમાં સ્પીડમાં બદલાય? દસ વાળામાં બદલાશે. એક સેકન્ડમાં બધું ઝૂમ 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 ખૂણો કાપીને આવી ગયું છે. ઓકે ઠીક છે દોસ્તો, તમને એવું કીધું હોય ને તો આની ઉપરથી તમે શું શોધી શકો છો? ઓમેગા શોધી શકો. ઓમેગા પછી ઓમેગા બરાબર થીટા બાય ટી આપ્યું હોય તો થીટા શોધી શકો. પછી હું થીટા આપું તમને 2t સ્ક્વેર પ્લસ 4 તો તમે આનું વિકલન કરીને શું શોધી શકો? ઓમેગા શોધી શકો. હેને આમાં હું સમયગાળો આપું 0 સેકન્ડ થી 2 સેકન્ડ, 0 સેકન્ડ થી 2 સેકન્ડ તો તમે સરેરાશ ઓમેગા બી શોધી શકો છો. આ બધી ચર્ચાઓ આપણે લાસ્ટ લેક્ચર્સમાં થઈ છે, કોઈ ચિંતાનો વિષય નથી. પણ દોસ્તો ઓમેગા એક બીજી નવી સ્ટાઇલે બી આપણે શોધી શકીએ છીએ. ઓમેગા નવી સ્ટાઇલ આવી છે ભાઈ માર્કેટમાં, હમણાં લોન્ચ થઈ છે. ધારો કે વર્તુળાકાર માર્ગ પર ગતિ કરે છે કોઈ કણ પી છે. જેન્યુઅલી કહેજો દોસ્તો, તમે આટલું આખું 11 સાયન્સ ભણવા છો, 10મું ધોરણ ભણ્યા છો, અહીંયા આવી જશે ત્રિજ્યા આ છે અને અહીંયા કણ પડ્યો છે તો એનો વેગ ક્યાં હશે? રેખીય વેગ, સ્પર્શકની દિશામાં હશે. માન લો કે અહીંયા કોઈ કણ છે, મારું તો વર્તુળ જ મારું બધું કેવું થઈ ગયું? લંબવૃત્તીય થઈ ગયું, બરોબર છે? લ્યા જે છે આજ છે. ઓકે તો દોસ્તો સર અહીંયા એવું નહીં, બીજું નવું સમજાવો તો ચાલ અહીંયા છે ધારો એ સંદર્ભમાં આર ક્યાં હશે? તો જો બંને વચ્ચે ખૂણો તો ત્રિજ્યા અને સ્પર્શક એકબીજાને લંબ હોય છે. એટલે આ દસમામાં પ્રવેગ્ય હતું, ત્રિજ્યા અને સ્પર્શક એકબીજાને લંબ હોય છે. તો હું તો આ તો લઈ શકું જેનરલી, એનો મતલબ સર શું વાત છે? આ આર અને આ સ્પર્શકની દિશામાં વેગ બંને કેવા છે? હંમેશા લંબ છે. તો દોસ્તો લંબ છે તો હું આને આર લંબ આવું લખી શકું, લંબની નિશાની તો આ જ ને. તો દોસ્તો તમને યાદ છે કે v બરાબર r ઓમેગા સૂત્ર મે લખાવડેલું, એ સેના બેસ ઉપર લખાવડેલું, આઉટ કિક આકૃતિ બને તો લખાવડેલું. તો આજ હું r ને થોડું ચેન્જ કરું છું, બોલો ચાલશે? r ને શું લખું છું? r લંબ, કેમ કે અહીંયા દરેક કેસમાં શું છે? r લંબ છે. ઓકે ઠીક છે, ડન ડન. હવે એક પદાર્થ 2 મીટર ત્રિજ્યા વાળા માર્ગ પર 10 મીટર પ્રતિ સેકન્ડ ના વેગથી ફરે છે, બરાબર છે? તો v બરાબર r ઓમેગા, તો ઓમેગા કેટલો? v / r લંબ, v કેટલો? 10, r લંબ કેટલો? 2. તો જવાબ આવે બોલ હા કે ના, ક્લિયર છે દોસ્તો? હવે તમને એમને રેન્ડમલી કહું, ચાલો કોણ જવાબ આપે? 5 મીટર ત્રિજ્યા છે અને એનો વેગ લગભગ છે 100 મીટર પર સેકન્ડ, તો આનો ઓમેગા કેટલો? 100/5 એટલે ખ્યાલ આવી રહ્યો છે? તો એનો મતલબ સર કોમ્પલસરી આર લંબ જ હોવું જોઈએ, તો જ મેળ થઈ રહ્યો છે, તો જ મેળ થઈ રહ્યો છે. તો આવું કંઈક કહું, આ ત્રિજ્યા છે તમારી 2 મીટર, તો પદાર્થનો વેગ આમ છે, અહીંયા કોઈ કણ છે P, એનો વેગ આમ છે, ઓ બાપ રે સર, 10 મીટર પ્રતિ સેકન્ડ. તો આ કેસમાં તમે શું ઓમેગા V / R લંબ લઈ શકો? R તો આપણે કેવું ધાર્યું છે? લંબ ધાર્યું એટલે શું છે તો ખરા. તો દોસ્તો આવા દાખલા બાળકોને બહુ હેરાન, ધારો કે આ જે વી છે ને એ 30 નો ખૂણે છે,
तो सर आईडिया आई गयो आ थी जैसे v cos 30 v sin 30 अरे वाह तो हवे बोलो दोस्तों आ आर ने लंब v कयो आ ने तो आ उठे v ની જગ્યાએ શું મૂકીએ तो હવે આર લંબ થઈ ગયો બે બોલો ખબર પડી આ તો જીણા જીણા નાના નાના દાખલા ચલાવું છું ભાઈ કે નીટ નો લેક્ચર નહીં ચાલી રહ્યો બોર્ડ તો છે પણ આ તમને હેલ્પ કરશે નીટમાં જ્યારે તમને ટીચર ચલાવશે ને આ દાખલો આવો છે એમ બહુ અઘરો દાખલો ત્યારે તમને આ બધી વસ્તુ કામમાં લાગશે તમે બોલી શકશો સાહેબ હા એક કામ કરો અહીંયા સાઈન લઈ લો અહીંયા કોસ લઈ લો તો સરને બી ઈઝી પડે તમને બી ઈઝી પડે હવે વી છે 10 સાઈન 30 છે 1/2 ઝૂપાક ઝૂપાક 5/2 એટલે બોલ ક્યાં તકલીફ છે કોઈ તકલીફ છે ઘરે તો પછી મજા કરો બેઠો છું તકલીફ હોય તો એટલે વધારે તકલીફ છે ઓકે લેટ્સ સ્ટાર્ટ તો દોસ્તો હવે આ બધી ચર્ચાઓ પરથી એક સરસ મજાનું થિયરી આવ્યું છે થિયરીમાં એવું કીધું છે ધ્યાનથી સાંભળો બહુ મોસ્ટ ટાઈમ ની થિયરી રેખીય વેગ ગુસ્સો નહીં બિલકુલ નહીં અને કોણીય વેગ વચ્ચે સંબંધ તારવો અથવા દર્શાવો બોલ તો દેખાઈ રહ્યો છે આપણે ફિક્સ પેટર્ન ઠીક છે પછી આપણે હવે શું થયું એમાં પાછું એક કોઈ કણધારી લઈએ કણધારી લઈએ એને નામ આપી દો પી 1000 પી બોલવાનું આ કેન્દ્ર સી આ શું છે આર કેન્દ્રથી અંતર પી પણ દોસ્તો આ આખી આકૃતિમાં દ્રઢ પદાર્થનું ઉગમ બિંદુ કયો દ્રઢ પદાર્થ માટે ઉગમ બિંદુ કોણ આ એક્સ વાય ઝેડ ત્યાં કનેક્ટ થતા હોય છે तो दोस्तों आप पी नु उगम बिंदु थी अंतर आवा सब अग्रा अग्रा दाखला में साहेब शीखवाड़े तो शंकु वाला याद छे शंकु आवो ठीक है चलो छोड़ो अब दोस्तों आना वखाण करवा थियरी लखू जो लेके વધારે શીખવાડો ને બોલો વખાણ કરો પહેલું સારામાં સાહેબે શીખવાડેલું છે જોજેલા ચેપ્ટર 2 માં 3 માં ઉના લગતા આકૃતિ દર્શાવ્યા પ્રમાણે ચાક ગતિ કરે દ્રઢ પદાર્થ ઘરે એડ્રેસ ભી મારવા આવજે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે ઝેડ અક્ષને અનુલક્ષીને દ્રઢ પદાર્થ શાક ગતિ કરે છે ભાઈ રોટેશનલ મોશન શાક ગતિ એ હાલ પછી શું લખી શકીએ આપણે દોસ્તો કોણ પી એ સી કેન્દ્ર વાળા ને આર ત્રિજ્યા વાળા વર્તુળાકાર માં કોઈ દિવસ સીધી લખી શકીએ બીજું લખી શકીએ દોસ્તો કે દ્રઢ પદાર્થ નો કોઈ કોણ પી સી કેન્દ્ર વાળા અને આર ત્રિજ્યા વાળા વર્તુળાકાર માર્ગ પર ગતિ કરે છે ફૂલ ક્યાં કઈ ગોખવાનું નથી રહ્યા હવે દોસ્તો મેઇન વાત છે બાકી બધું મુમેન હવે મેઇન છે મેઇન વસ્તુ એ છે કણ પી નું ઓ થી સ્થાન સદિશ અથવા તો અંતર કેટલું આ ઓ છે કેટલું થયું જેને હું આર નામ આપી દઉં છું શું નામ આપી દઉં છું ઠીક છે સ્થાન સદિશ કેટલું કણ પી નું સી થી સ્થાન કેટલું કણ પી નું સી થી અંતર અથવા સ્થાન સદિશ હો દોસ્તો સી પી લખાય સી પી દોસ્તો પણ આ આર ને આપણે શું નામ આપ્યું તમે ડાયરેક્ટ છો સર આર ડાયરેક્ટ ડાયરેક્ટ નહીં સાહેબ તમે તો
આઈ બીવડાઈ જ ના કે બધાના જ તો હવે આરો ખરેખર વિચારવું પડશે કમ્પાઉન્ડર કે એમબીબીએસ વચ્ચેની જગ્યાએ એમબીબીએસ થી તો છોડી જ દઈ સાહેબ સીધું એમબીબીએસ થી કમ્પાઉન્ડર ઉપર આવી ગયા એક છે ચાલો કણ પીનું હા ઠીક છે ક્લિયર છે આ બધા વખાણ હતા દોસ્તો હવે સીધી વાત કરું મારે ઓમેગા ક્રોસ આર શોધવો છે બસ ખબરની ઈચ્છા થઈ ગઈ ઓમેગા ક્રોસ આર શોધવો છે તો કઈ રીતે શોધી શકીએ તો સિમ્પલ છે સર ઓમેગા આર શું છે ઓપી ક્યાં વાત છે આર શું છે ઓપી દોસ્તો તમે સદિશ ભણ્યા છો આ ઓપી છે તો ઓપી ની બરાબર હું આવું લખી શકું ઝૂમ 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 પ્લસ ઝૂમ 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 આવું તમે જોયું છે ચેપ્ટર 4 માં તો શું લખી શકીએ દોસ્તો ઓસી પ્લસ સીપી ચાલે ઓસી પ્લસ સીપી વિભાજન નો નિયમ સર ઓમેગા ક્રોસ ઓસી પ્લસ ઓમેગા ક્રોસ ડોસી હા આ ઓસી અને સીપી ચાલો ઠીક છે એક વાર સ્ક્રીનશોટ લો હું રફ કરું છું એટલા માટે ઓકે ઓકે ચાલો ફાઈ કંજનો શાંતિ રાખી બેટા વિભાજન નો નિયમ હવે દોસ્તો તમે પેલા ઓમેગા ક્રોસ ઓસી શોધવા જાઓ માર્કેટમાં પછી શું શોધશો તમે ઓમેગા ક્રોસ સી ઓમેગા ક્રોસ ઓસી શોધો આવું બી અલગથી સેપરેટલી લખી શકો તમે તો ઓમેગા ઓસી સાઈન થીટા હા સર એ ક્રોસ બી લખતા હતા તો એ બી સાઈન થીટા તો ઓમેગા ક્રોસ ઓસી લખીએ તો ઓમેગા ઓસી સાઈન થીટા હવે સર આમ પદાર્થ ફરે છે ઓમેગા ઉપર અને આ ઓસી કઈ બાજુ ઓસી કઈ બાજુ તો ઓમેગા અને ઓસી બંને સેમ છે તો બંને વચ્ચેનો ખૂણો તો દોસ્તો ઓમેગા સમાંતર ઓસી બંને ક્યાં છે બમણા અક્ષ ની સમાંતર એટલે તમને યાદ રહે બરાબર છે તો દોસ્તો થીટા બરાબર 0 સાઈન થીટા 0 માટે ઓમેગા ક્રોસ ઓસી પૂરી ટર્મ શું થઈ ગઈ પતી જવાનું કામ હવે ઓમેગા અને સીપી વચ્ચે નો ખૂણો યાર ભૂલી જતો સર સીપી એટલે આ ત્રીજો ઓમેગો ક્યાં હોય ભ્રમણાક્ષ ને સમાન તો ફાઇનલી ઓમેગા લંબ સી ઠીક છે ઓકે ઠીક એટલે કે સાઈન 90 એટલે કે થીટા બરાબર 90 સાઈન 90 બરાબર 1 તો ઓમેગા ક્રોસ સીપી એનો મતલબ ચોખ્ખો મતલબ તો તમે આવું લખી શકો ઓમેગા ક્રોસ આર લંબ સીપી એટલે આર લંબ ઓમેગા આર લંબ સાઈન થીટા સાઈન 90 ઓમેગા ડન છે તો દોસ્તો આ કોનો જવાબ આવ્યો તો બંનેના જવાબ તમારી સામે છે ઓમેગા ક્રોસ ઓસી ના અને ઓમેગા ક્રોસ બંનેના જવાબ છે હવે આમાં લખી લો ચલો ઓમેગા ક્રોસ આર બરાબર આટલું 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 આ શું થઈ ગયું 0 ઠીક છે તો હવે ઓમેગા ક્રોસ સીપી શું હતું ભાઈ બડી ટપ્પી કે નહીં આટલું પ્લસ આટલું મારે શોધવાનું આટલાની મેં તામઝામ અહીંયા કરી નાખી જો તો છેલ્લે ઓમેગા ક્રોસ ઓસીનો જવાબ શું આવ્યો 0 વાત તો ગયું ઓમેગા ક્રોસ સીપી ઉપર તૂટી પડું છું ઓમેગા ક્રોસ સીપી ચાલો ઓમેગા ક્રોસ સીપી ઓમેગા ક્રોસ સીપી માટે તમે જોયું વાંધો નહીં ચાલો અહીંયા કરો
ओमेगा ने सीपी एक बीजा ना लंब छे तो 90 आई गयो सीपी એટલે આ રહ્યો 90 આવી ગયો એટલે આ રહ્યો ચાલશે તો ફાઇનલી ओमेगा क्रॉस आर શું આવ્યું આટલું આવ્યું તો દોસ્તો ओमेगा क्रॉस आर આને મેં ઘણી વાર જોયો છે v is equals to r હમણાં તો આપણે દાખલા ગણ્યા સ્ટાર્ટિંગ માં દાખલા ના ગણ્યા તો બોલ શું થઈ ગયું આ v ओमेगा क्रॉस r is equals to v આ છે જે રેખીય વેગ અને કોણીય વેગ વચ્ચેનો સંબંધ દર્શાવે છે આ બંને મામા ભાઈના છે હોને पदार्थ ने एक सेकंड में बे वार फेरवी ना थोड़ी समय पे इच्छा थी तो एक सेकंड में पांच वार फेरवी ना मूल्य बदलाय પણ જ્યારે બે વખત ફેરવતો તો ત્યારે ઓમેગા ક્યાં હતો ઉપર મતલબ 10 વખત ફેરવે એક સેકન્ડમાં એને તો ઓમેગા ક્યાં હતો ઉપર એટલે ભ્રમણાક્ષ સ્થિર હોય ને તો ઓમેગાની દિશા ન બદલાય મૂલ્ય તો આપણે બદલીશું ચાલે ઓકે હવે બીજા કેસમાં એવું છે ભ્રમણાક્ષ અસ્થિર હોય તો એટલે સ્થિર ના હોય ઓહો સર હું 2 આરપીએમ આપું છું એટલે 2 આંટા ફેરવે ને તારે ભ્રમણાક્ષ આમ હતી હવે વધારે આંટા ફેરવવાનું ભ્રમણાક્ષ આમ થઈ ગઈ તો સર પહેલી કેસમાં ઓમેગા અહીંયા હતો હવે ઓમેગા અહીંયા હવે અહીંયા અહીંયા તો સર ભ્રમણાક્ષ જો અસ્થિર હોય આમથી આમ ફરતી હોય તો ઓમેગાની દિશા બદલાય ઓમેગાની દિશા બદલાય અને મૂલ્ય તો બદલાઈ જ રહ્યું છે तो दोस्तों व्यापक स्वरूपे तमे शू कही शको के ओमेगा ने भाई खाली मूल्य ना बदले तमे 2 आटा जगह 10 आटा फेरो 50 आटा फेरो तमने उ लाग्यो मूल्य ज बदले खाली जो भ्रमणाक अस्थिर होय तो दिशा पण बदले के हुं दरेक लेक्चर मां कहेतो आवुं छुं 2 आटा फरे तो भी भ्रमणाक्ष नी समांतर होय ओमेगा 10 आटा फरे तो भी भ्रमणाक्ष नी समांतर होय 50 आटा फरे तो भी भ्रमणाक्ष नी समांतर होय पण भ्रमणाक्ष अस्थिर होय तो દિશા ભી બદલાશે જે તમારા સિલેબસમાં નથી જે કોલેજમાં બધું આવે છે ભ્રમણ અસ્થિર ભ્રમણાક્ષ વાળી ગતિ પણ અત્યારે આપણે ચર્ચા કરવાની નથી પણ હું આશા રાખું છું તમને ખ્યાલ આવ્યો હશે ક્લિયર છે દોસ્તો તો આ જે તમારી થિયરી આ થિયરી દોસ્તો 5 માર્ક્સમાં પૂછે છે સ્કૂલની એક્ઝામમાં આ થિયરી આજે લખાઈ દે તમને એકદમ ઈઝીએસ્ટ થિયરી છે કેટલા માર્ક્સમાં 5 માર્ક્સમાં ઠીક છે ચાલો થેન્ક યુ વેરી મચ બાય બાય